फ्रेंड्स, केम छो बधा। आजनी मारी रेसिपी है जोटा। आ जोटा है ये जामनगरना सौराष्ट्र में जामनगर है त्याना फेमस है। बीजी क्या लसणिया जोटा है जोवा मळता नथी। तो आज ये बनावा माटे आपणे सौथी पहला कया कया इंग्रेडिएंट्स जोईशे जोई लईए। तो अहींया मैं 1 नंग बाफेलो बटाको लीधो छे, त्यारबाद 2 नंग बन लीधा छे। आ ब्रेड है अने मैं आ रीते वच्चेथी कट करी लीधी छे। અને ખરેખર જે જામનગરમાં જોટા બને છે એના માટે આટલી નાની બ્રેડ છે યુઝ થાય છે, પણ એ જામનગર સિવાય ક્યાંય મળતી નથી, એટલે અત્યારે મેં આ જે બ્રેડ છે એને 4 પીસ કરીને હું તમને બતાવીશ। ત્યારબાદ અહીંયા મેં સૂકા લાલ મરચાં અને લસણની ચટણી બનાવેલી છે, એમાં મીઠું ને લીંબુ એડ કરેલું છે। ત્યારબાદ મસાલા સિંગ અને લીંબુનો રસ। બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં આ વસ્તુ બની જાય છે અને આ ખાવામાં એકદમ સ્પાઇસી અને ટેસ્ટી લાગે છે। તો ચલો મિત્રો, આપણે બનાવવાની શરૂઆત કરીએ જોટા। આ બટાકા છે એને મેં બાફતી વખતે મીઠું એડ કરેલું હતું અને અડધા આ રીતે બટાકું હોય એને અડધું કટ કરીને બાફેલું છે, એટલે આપણે આ જ રીતે એને રાઉન્ડ શેપમાં કટ કરીશું। આ રીતે છે આપણે બધા જ બટાકા છે એ કાપીને સ્લાઇસ છે તૈયાર કરી લઈશું। આ જે જોટા છે એ ખાવામાં એકદમ સ્પાઇસી અને ટેસ્ટી લાગે છે। આ રીતે આપણું બટાકું છે એ સમારીને તૈયાર કરી લીધું છે। તો હવે આપણે ચલો જોટા બનાવવાની શરૂઆત કરીએ। હવે મિત્રો આપણે જે જોટા છે એ બનાવવાની શરૂઆત કરીએ। આ રીતે આપણે જે બ્રેડ છે એને વચ્ચેથી કટ કરી લીધી છે। ત્યારબાદ આ જે લસણ અને મરચાંની ચટણી છે એને આપણે આ રીતે એમાં લગાવી દઈશું। આ જોટા છે એમાં ચટણીનું પ્રમાણ એનો જ ટેસ્ટ આવે છે અને એનું પ્રમાણ વધારે હોય છે, ખાવામાં ખૂબ જ સ્પાઇસી રહે છે। આ રીતે આપણે સારી રીતે બંને સાઈડ લગાવી દઈશું। ત્યારબાદ આપણે એમાં આજે આપણે બટાકાની સ્લાઇસ કરી છે એ આ રીતે ગોઠવી દઈશું। ત્યારબાદ આપણે ઉપરથી છે એમાં મસાલા સિંગ આ રીતે એડ કરીશું। ત્યારબાદ આમાં લીંબુનો રસ છે, એનો ટેસ્ટ બહુ જ સારો આવે છે, એટલે આ રીતે થોડો લીંબુનો રસ છે આપણે ઉપરથી એડ કરીશું। આ રીતે આપણે એને બંધ કરી દઈશું। હવે આપણે જામનગરમાં જે જોટા બને છે એ આટલી નાની બ્રેડ આવે છે એમાંથી બને છે, તો હું એ પણ તમને બતાવું છું બનાવીને। આ રીતે અંદરની સાઈડ આપણે ચટણી છે એ લગાવી દઈશું। ત્યારબાદ એની અંદર આપણે જે બટાકું છે એ રાખી દઈશું। થોડી મસાલા સિંગ એડ કરીશું અને લીંબુનો રસ ઉપરથી એડ કરીશું। આ રીતે છે આપણે બધા જ કટકા છે એ બનાવીને તૈયાર કરી લઈએ। તો મિત્રો, તૈયાર છે આપણા જામનગરના જોટા। એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ સ્પાઇસી લાગે છે। શિયાળાની કડકડતી ઠંડીમાં જોટા ખાવાની ખૂબ જ મજા પડે છે। તમે જોઈ શકો છો, જોતાની સાથે જે મોઢામાં મૂકીને ખાવાનું મન થઈ જાય એવા તીખા તમતમતા સરસ જોટા આપણા તૈયાર છે। તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને। થેન્ક્સ ફોર વોચિંગ।